એક પેડ માં કે નામ અભિયાન અંતર્ગત નબદા પોલીસે 1000 થી વધુ વૃક્ષો વાવીને મિયાવાકી વન રેવા વન નું પોલીસ મહાનિરીક્ષક સંદીપ સિંહના હસ્તે લોકાર્પણ કરાયું. આ બાબતે પોલીસ મહાનિરીક્ષક સંદીપ સિંહે જણાવ્યું હતું કે આ મિયાવાકી ફોરેસ્ટ નાની જગ્યામાં બહુ ગીચ જંગલ ઉભું થાય છે, જે નબદામાં જોયું ખૂબ સુંદર બનાવ્યું છે. ખરેખર આજના ગ્લોબલ વોર્મિંગની અસરો સામે આ જંગલો પ્રકૃતિને બચાવવાનું કામ કરશે, જેનાથી આપણે માનવો સહિત પશુ પંખીઓ પણ જીવજંતુઓ પણ સુરક્ષિત રહેશે. ઇન્સ્પેક્શન દરમિયાન નબદા પોલીસની કામગીરી ખૂબ સુંદર છે અને રાજ્યની બોર્ડરનો જિલ્લો છે, ત્યારે પ્રોહિબિશનના કેસ હોય કે નાર્કોટિક્સના કે સાયબર ક્રાઇમના કેસો કરી ડિટેક્ટ કરી મુદ્દામાલ કબજે કરાયા, ઘણી સારી કામગીરી છે. નર્મદા જિલ્લામાં પોલીસ મહાનિરીક્ષક વડોદરા સંદીપ સિંહ વાર્ષિક ઇન્સ્પેક્શન માટે આવ્યા છે, જેમનું સ્વાગત પોલીસ અધિક્ષક નર્મદા પ્રશાંત સુબે અને અન્ય પોલીસ અધિકારીઓએ પાઠ્યપુસ્તકો દ્વારા કરી એક નવા અભિગમની શરૂઆત કરી અને આ પાઠ્યપુસ્તકો ચિલ્ડ્રન હોમના બાળકોને ભણાવવા માટે તેમના સ્ટાફને આપવામાં આવ્યા હતા. આ અભિગમને પોલીસ મહાનિરીક્ષક સંદીપ સિંહે ખૂબ વખાણ્યો હતો. વાર્ષિક ઇન્સ્પેક્શન માટે નર્મદા જિલ્લામાં આવેલા પોલીસ મહાનિરીક્ષક વડોદરા સંદીપ સિંહને નર્મદા જિલ્લા પોલીસે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વાર્ષિક ઇન્સ્પેક્શનમાં આવેલ IGP સંદીપ સિંહે સાગબારા અને તિલકવાડા બે પોલીસ સ્ટેશનોની પણ મુલાકાત લીધી અને તેમનું ત્યાં પણ ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. નર્મદા જિલ્લામાં છેલ્લા 5 દિવસથી વડોદરા રેન્જ IG સંદીપ સિંહ વાર્ષિક ઇન્સ્પેક્શન માટે આવ્યા હતા. 5 દિવસ દરમિયાન 2 પોલીસ સ્ટેશનની મુલાકાત લીધી હતી, જેમાં તિલકવાડા અને સાગબારા પોલીસ સ્ટેશનનું ઇન્સ્પેક્શન કર્યું હતું. નર્મદા જિલ્લા પોલીસની કામગીરીથી IG પ્રભાવિત થયા હતા. જિલ્લા પોલીસની અનેક કામગીરીને બિરદાવી પણ હતી. નર્મદા પોલીસે મિયાવાકી પ્રોજેક્ટ થકી 1000 વૃક્ષ વાવવા બદલ અભિનંદન પણ આપ્યા હતા. દીપક જગતાપ, ZSTV રાજપીપળા.